हेलो फ्रेंड्स, आज आपने डिस्कस करवाना છે બીકોમ ની અંદર આવતો ચેપ્ટર પરચેસ ઓફ પાર્ટનરશિપ ફ્રોમ બિઝનેસ બાય ધ કંપની. તો જેની અંદર બેઝિક પોઈન્ટ, થિયરીકલ પાર્ટ્સ અને પ્રેક્ટિકલ ક્વેશ્ચન આ રીતે આપણે આગળ વધવાના છે. તો અહીં આપણો પોઈન્ટ્સ છે, લર્નિંગ પોઈન્ટ, ટર્મિનોલોજી છે, જર્નલ એન્ટ્રી છે અને મેથડ અને પ્રેક્ટિકલ પ્રોબ્લેમ છે. ફર્સ્ટ મીનિંગ, અ કંપની ઇઝ અ ક્રિએશન ઓફ લો બાય હેવિંગ અ સેપરેટ લીગલ સ્ટેટસ. A company, whether a new or an existing one, take over the running business. When the company is formed to acquire running business, it is known as acquisition of business. मतलब कि यहाँ कंपनी चाहिए ये क्रिएशन से लो द्वारा करवा मावे हैं. Existing company हो अथवा तो new company हो. जारे कोई company existing business purchase करे हैं, तो ने क्या मावे हैं? Acquisition of business or से purchase of running business by the company. Sometimes partner of firm may convert their business into a company to avail themselves of the advantages of limited liability. In the following situations, when the purchase of business will take place. तो घनी बड़ी बार partnership firm पण एवुं करे छे के एनो business छे ई company मां convert करी नाखे छे अने company ना benefit लेवा माटे like limited liability partners. तो नीचे अमुक situations छे के जे केस मां business purchase company द्वारा थई शके छे. First, when the newly started company take over the running business instead of starting a new business. तो जयरे कोई नवी कंपनी स्टार्ट करवा मावे छे अने नवो बिजनेस करवानी जगह ऑलरेडी जे एक्जिस्टिंग बिजनेस छे ईज परचेस कर ले छे. सेकंड, वेन द पार्टनरशिप फर्म मेक कन्वर्टेड इन टू अ कंपनी. पार्टनरशिप फर्म छे एनी फर्म क्लोज करी अने कंपनी में कन्वर्ट करता हो. फोर्थ, कंपनी मेक कन्वर्टेड इन टू अ प्राइवेट कंपनी मेक कन्वर्टेड इन टू अ पब्लिक कंपनी. प्राइवेट कंपनी से कन्वर्जन करावे पब्लिक कंपनी में. एन एक्जिस्टिंग कंपनी मे टेक ओवर द बिजनेस ऑफ अनदर कंपनी टू अवॉइड द कॉम्पिटिशन. घनी बड़ी बार एवं थत हो कोई कॉम्पिटिटर हो तो ये कॉम्पिटिटर बिजनेस परचेस कर ले तो एक्जिस्टिंग कंपनी एक नव बिजनेस में रनिंग बिजनेस परचेस कर सके. वेरियस अकाउंटिंग पॉइंट्स कंसर्न्स विथ द एक्विजिशन ऑफ बिजनेस जो आप टॉपिक वन बाय वन डिस्कस करिए. परचेस कंसिडरेशन ऑफ बिजनेस. The purchase consideration is the price that the purchasing company agreed to pay for the taking over the business of the vendor, मतलब seller. For the reason purchase consideration has to be determined. तो purchase consideration अपने के business में price से जब purchasing company pay कर से selling company ने के selling firm ने जैसे आपने कसू vendor. Purchase consideration is amount fixed in the form of shares, debenture and cash on the basis of assets and liability of vendor's business according to agreement. तो परचेस कंसिडरेशन अमाउंट फिक करना बेज पर के फॉर्म में हो तो शेर्स होके डिबेन्चर में पेमेंट हो सके कैश में होके पर नक्की थे तो वेन्डर्स मतलब सैलर बिजनेस की जैसे कहीं लायबिलिटी है यहाँ टर्म्स एंड कंडीशन. परचेस कंसिडरेशन इज फाउंड आउट बाय एनी ऑफ द फॉलोइंग टू मेथड. बे मेथड है बेमा कोईपण एक मेथड प्रमाण परचेस कंसिडरेशन कैलक्युलेट कर सकते. वन इज द नेट असेट मेथड. According to this method, purchase company agreed to take over the assets and liability at agreed value. The liability total will be deducted from the total assets like tax over and the amount remained considered as a net asset and also to be considered as a purchase consideration of the business. Net asset equal to total asset taken less total liability accepted. When purchase company agreed to take the purchase consideration more than the net asset, the firm excess amount is considered as a goodwill. And when purchasing company agree to pay purchase less than the net amount of the firm, this amount is called capital reserve. Company jyare net asset ni comparison ma purchasing company selling company ni net asset ni comparison ma vadhare payment kare che to vadhara ni amount excess amount consider as a goodwill ne jo lower amount pay kare to ene capital reserve consider karvama aave. For example tarike apne liye hypothetical figure sathe suppose ke net asset che selling company ni net asset che 10 lakh rupees અને પર્ચેસિંગ કંપની એને પેમેન્ટ કરે છે 11 લેખનું. તો 10 લેખની સામે 11 લેખનું પેમેન્ટ મતલબ 1 લેખ એક્સ્ટ્રા પે કર્યા છે. 1 લેખ કન્સિડર ઇઝ અ ગુડ વે. ઇન અનધર કેસ કે 10 લેખની નેટ અસેટ છે અને એની સામે પર્ચેસિંગ કંપનીને સેલિંગ કંપની 9,50,000 પે કરતા હોય તો એ કેસમાં જે શોર્ટેજ અમાઉન્ટ છે 50,000 કન્સિડર ઇઝ અ કેપિટલ રિઝર્વ. ફોર્મ્યુલા ઓફ કેલ્ક્યુલેટિંગ પર્ચેસ કન્સિડરેશન. Agreed price of asset takeover less agreed value of liability accepted as a net asset. If there is a goodwill add, if capital is a minus, so we get the purchase consideration. Following points are to be kept in mind for calculation of purchase consideration. Purchase company take over the assets at agreed value, agreed value level.
While calculating purchase consideration asset not taken over by purchasing company are not considered. तो જ્યારે આપણે પરચેસ કન્સિડરેશન નું કેલ્ક્યુલેટ કરતા હોય તો જે કોઈ પાસે પરચેસિંગ કંપની ટેક ઓવર નથી કરતી સેલિંગ કંપની પાસેથી ઈ કાઉન્ટ કરવામાં નહીં આવે. ફિક્ટિશિયસ એસેટ આર નોટ કન્સિડર વાઇલ કેલ્ક્યુલેટિંગ પરચેસ કન્સિડરેશન લાઈક એડવર્ટાઇઝમેન્ટ સસ્પેન્સ અકાઉન્ટ ડેબિટ બેલેન્સ ઓફ પીએનએલ અકાઉન્ટ એટસેટ્રા. સો ફિક્ટિશિયસ એસેટ આર નોટ કન્સિડર વાઇલ કેલ્ક્યુલેટિંગ નેટ એસેટ્સ. ઇફ એગ્રીડ વેલ્યુ ઓર ન્યુ પ્રાઇસ ઓફ ધોઝ એસેટ્સ ઇઝ નોટ ગિવન ધેન ઇટ્સ બુક વેલ્યુ ઇઝ કન્સિડર. ક્વેશ્ચનમાં આપણે અસેટની ન્યૂ વેલ્યુ કે એગ્રીડ વેલ્યુ ન આપી તો એ કેસમાં આપણે બુક વેલ્યુ કન્સિડર કરવાની. ઇફ ઇન્સ્ટ્રક્શન ઇઝ ગિવન દેટ પ્રાઇસ ઓફ અસેટ વિલ બી ટેકન એટ એગ્રીડ વેલ્યુ ઓર માર્કેટ વેલ્યુ ઓર ન્યૂ પ્રાઇસ ધેન ધ માર્કેટ પ્રાઇસ ઓર ન્યૂ પ્રાઇસ ઇઝ ટેકન. બટ ઇફ ઇન્સ્ટ્રક્શન ઇઝ ગિવન દેટ પ્રાઇસ ઓફ અસેટ વિલ બી ટેકન એટ બુક વેલ્યુ ધેન પ્રાઇસ ઓફ અસેટ વુડ બી ડિસાઇડેડ આફ્ટર ડિડક્શન ઓફ ઇટ્સ ડેપ્રિસિએશન ફંડ પ્રોવિઝન લાઇક બેડ ડેટ રિઝર્વ ઇન્વેસ્ટમેન્ટ સેક્ટર એટસેટ્રા. મીન્સ કે જો આપણે ક્વેશ્ચનની અંદર એગ્રીડ વેલ્યુ કે માર્કેટ પ્રાઇસ કે ન્યૂ વેલ્યુ આપી હોય કોઈ પણ અસેટની તો આપણે ડાયરેક્ટલી એ એગ્રીડ વેલ્યુ કે ન્યૂ વેલ્યુ લઈ લેવાની હોય. પણ આપણે ક્વેશ્ચનમાં એવું કીધું હોય કે કંપની એની સેલિંગ કંપનીની અસેટ છે બુક વેલ્યુએ પરચેસ કરે છે તો બુક વેલ્યુનો અહીંયા મિનિંગ એવો રહેશે કે બુક વેલ્યુ મીન્સ અસેટની વેલ્યુ જે બેલેન્સ શીટમાં છે માઇનસ કોઈ એનું એક્વિપમેન્ટ કે ડેપ્રિસિએશન હોય તો ડેપ્રિસિએશન ફંડ કે કોઈ પ્રોવિઝન હોય લાઈક પ્રોવિઝન ફોર ડાઉટફુલ ડેટ બેડ ડેટ રિઝર્વ ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ તો આ બધું આપણે માઇનસ કર્યા પછી જે વેલ્યુ આવે એ કન્સિડર કરવાનું. ઇફ એની ઇન્સ્ટ્રક્શન ગિવન દેટ ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ ઇન અ પર્સન્ટેજ વેલ્યુ ઓફ અસેટ્સ એન્ડ લાયબિલિટી ધેન કન્સિડર. કોઈ એડજસ્ટમેન્ટ એવું આપ્યું હોય કે જ્યાં આપણે સ્પેસિફાઈ કર્યું હોય કે વેલ્યુ ઓફ અસેટ વિલ બી એપ્રિસિએટેડ ઓર ડેપ્રિસિએટેડ તો એ કેસમાં આપણે એટલા પર્સન્ટેજ બુક વેલ્યુમાં એડ કરવાના હતા તો ડિડક્ટ કરવાના. પ્રાઇઝ ઓફ ઇન્ટેન્જિબલ અસેટ ઇન્ટેન્જિબલ બટ રિયલ અસેટ લાઈક કોપીરાઇટ ટ્રેડમાર્ક એક્સેટ્રા કેલ્ક્યુલેટેડ લાઇક રિયલ અસેટ્સ. તો ઇન્ટેન્જિબલ અસેટ છે કોપીરાઇટ પેટર્ન ટ્રેડમાર્ક એ આપણે રિયલ અસેટ મતલબ જો એની માર્કેટ પ્રાઇસ આવી હોય તો એ કન્સિડર કરવાની અધરવાઇઝ બુક વેલ્યુ કન્સિડર કરવાની. ઇફ દેર ઇઝ અ નો ઇન્સ્ટ્રક્શન અબાઉટ કેલ્ક્યુલેશન ઓફ લાયબિલિટી ઓફ ધ ફર્મ ધેન ઇટ ઇઝ ટુ બી કન્સિડર દેટ પર્ચેસિંગ કંપની ટેક ઓલ ધ લાયબિલિટી. લાયબિલિટી વિશે આપણે કીધું ન હોય તો પર્ચેસિંગ કંપની બધી લાયબિલિટી એક્સેપ્ટ કરી લે છે. ઇન ધ અમાઉન્ટ ઓફ લાયબિલિટી ડઝ નોટ કન્સિડર રિઝર્વ એન્ડ ક્રેડિટ બેલેન્સ ઓફ પીએનએલ. જ્યારે લાયબિલિટી આપણે કેલ્ક્યુલેટ કરતા હોય તો રિઝર્વ એક્યુમ્યુલેટેડ પ્રોફિટ એ કન્સિડર નહીં કરવાનું. એક્ઝામ્પલ આપણે લઈએ જેના દ્વારા આપણે સમજી શકશું. એક્ઝામ્પલ 1, ફોલોઈંગ ધ બેલેન્સ એક્સ્ટ્રાક્ટેડ ફ્રોમ ધ બુક્સ ઓફ ફર્મ. ફિક્સ અસેટ 4 લેખ, ઇન્વેસ્ટમેન્ટ 1,40,000, સ્ટોક 60,000, ડેટર 40,000, બેંક 20, રિઝર્વ ફંડ 60, ડેપ્રિસિએશન ફંડ 1 લેખ, ક્રેડિટર્સ 1 લેખ, બિલ્સ પેએબલ 20 એન્ડ ઇન્વેસ્ટમેન્ટ રિઝર્વ 20. ધ હોલ બિઝનેસ ઇઝ સોલ્ડ ટુ અ મ્યુનિક ફર્મ કંપની ફોલોઈંગ આર એગ્રીડ પોઈન્ટ. ફિક્સ અસેટ એન્ડ સ્ટોક ટેકન ઓવર એટ બુક વેલ્યુ. તો અહીં આપણો ફિક્સ અસેટ અને સ્ટોક બુક વેલ્યુ લેવાનો છે. ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ડેટા ટેકન એટ 1,64,000 એન્ડ સબ્જેક્ટ ટુ 10% બેડ ડેટ રિઝર્વ. મતલબ ઇન્વેસ્ટમેન્ટની વેલ્યુ 1,64,000 છે અને બેડ ડેટ 10% ડેટર્સમાંથી ડિડક્ટ કરવાની રહેશે. ધ બેલેન્સ ઓફ બેંક ઇઝ નોટ ટેકન ઓવર. હવે આપણે કોઈ કેલ્ક્યુલેશન્સ નેટ અસેટ ઇક્વલ ટુ એગ્રીડ અસેટ માઇનસ એગ્રીડ લાયબિલિટી. તો ફિક્સ અસેટ આફ્ટર ડેપ્રિસિએશન ફંડ, ફિક્સ અસેટની વેલ્યુ આપણી પાસે છે 4 લેખ, 4 લેખની સામે આપણી પાસે ડેપ્રિસિએશન ફંડ છે 1 લેખ. તો 4 લેખ માઇનસ 1 લેખ એટલે 3 લેખ કન્સિડર થશે. સ્ટોક ઇન્વેસ્ટમેન્ટની આપણે પ્રાઇસ આપી છે 1,64,000. ધેન સ્ટોક આપણે બુક વેલ્યુ લેવાનો છે તો 60. ડેટર્સમાં આપણે કીધું છે 10% બેડ ડેટ રિઝર્વ, તો 1 લેખમાંથી 10% માઇનસ કરીને આપણે લેશું 40,000 માઇનસ 10% 3,60,000. બેંક આપણે ટેકન ઓવર નથી કરવાની. રિઝર્વ ફંડ એ અસેટ નથી કે લાયબિલિટી પણ નથી, પાર્ટનર્સ કે ફર્મમાં એક્યુમ્યુલેટેડ પ્રોફિટ છે. તો ટોટલ અસેટ 6,60,000. લાયબિલિટીના કેસમાં આપણી પાસે ક્રેડિટર અને બિલ્સ પેએબલ છે, કાંઈ સ્પેસિફાઈ નથી કર્યું તો આપણે બધી લાયબિલિટી કન્સિડર કરી લઈએ. બિલ્સ પેએબલ 20, ક્રેડિટર 1 લેખ, સો નેટ અસેટ 4,40,000. આ રીતે આપણે નેટ અસેટનું કેલ્ક્યુલેશન થઈ જશે. ફર્સ્ટ ફિક્સ અસેટ આર ટેકન ઓવર એટ ઇટ્સ બુક વેલ્યુ, સો ઇટ્સ પ્રોવિઝન ઓલસો કન્સિડર ઇન કેલ્ક્યુલેશન્સ. ઇન્વેસ્ટમેન્ટ આર ટેકર એટ ન્યૂ વેલ્યુ, ઇટ્સ પ્રોવિઝન નોટ બી કન્સિડરિંગ કેલ્ક્યુલેશન. જ્યારે આપણે ન્યૂ વેલ્યુ આપી હોય તો આપણે ન્યૂ વેલ્યુ કન્સિડર કરવાની હોય, એના કોઈ પ્રોવિઝન્સની બધા ઇગ્નોર કરવાના હોય. એઝ અ બેલેન્સ ઓફ બેંક ઇઝ નોટ ટેકન ઓવર, ઇટ ઇઝ નોટ કન્સિડર ઇન ધ કેલ્ક્યુલેશન. આઈ હોપ
आना बेस पर तमने नेट असेट नो कैलक्युलेशन ख्याल में आ गए। परचेस कंसिडरेशन बाय पेमेंट मेथड, तो पेमेंट मेथड प्रमाण परचेस कंसिडरेशन कैलक्युलेशन के लिए अकॉर्डिंग टू दिस मेथड द परचेस कंसिडरेशन शुड बी कैलक्युलेटेड बाय एडिंग ऑल पेमेंट विच अ परचेसिंग कंपनी हैज एग्री टू मेक टू द वेन्डर कंपनी। परचेसिंग कंपनी वेन्डर कंपनी ने मतलब सेलर्स ने जितलो टोटल आपे छे पेमेंट बधानो टोटल એટલે કે પેમેન્ટ, પરચેસ કંપની મે પે ઓન અકાઉન્ટ ઓફ ડિફરન્ટ લાયબિલિટી ઇન્ક્લુડ કેપિટલ એન્ડ સમ ટોટલ ઓફ ઓલ ધ ડિસ્ચાર્જ શેલ બી કન્સિડર એઝ અ પરચેસ કન્સિડરેશન ધ પેમેન્ટ મે બી ઇન ધ શેર્સ ડિબેન્ચર ઓર ઇવન કેશ। ઇન શોર્ટ પરચેસિંગ કંપની સેલિંગ કંપનીને જેટલું પણ પેમેન્ટ આપે છે ઇન્ટુ ફોર્મ ઓફ શેર્સ ડિબેન્ચર એન્ડ કેશ એ બધાનો ટોટલ એટલે આપણે મળી જશે। ફોર્મ્યુલા ફોર કેલ્ક્યુલેટિંગ પરચેસ કન્સિડરેશન એઝ પર પેમેન્ટ મેથડ, વેલ્યુ ઓફ શેર્સ, વેલ્યુ ઓફ ડિબેન્ચર, કેશ એન્ડ પરચેસ કન્સિડરેશન। एक एक्जाम्पल द्वारा आप डिटेल में समझिए, के लिमिटेड परचेस ए लिमिटेड फॉर 7,20,000 द परचेस कंसिडर्स एग्रीड एज इक्विटी शेयर्स 10 ईच, 10 इज अ फेस वैल्यू एट 20% प्रीमियम, 10% प्रेफरेंस शेयर्स ऑफ रुपीज 100 ईच, 100 इज अ फेस वैल्यू 20% प्रीमियम, 8% डिबेंचर ऑफ 100 ईच एट 20 डिस्काउंट इन द रेशियो ऑफ 3:1। तो 7,20,000 टोटल पेमेंट है जे आप इक्विटी शेयर्स प्रेफरेंस शेयर्स डिबेंचर આપણે પેમેન્ટ કરવાનું છે જેને રેશિયો 3:1 આપણે આપ્યો છે। કેલ્ક્યુલેટ પરચેસ કન્સિડરેશન સોલ્યુશન, સો ઇક્વિટી શેર્સ 7,20,000 ઇન્ટુ 3:6 રેશિયો ડિવાઈડ બાય 120 એટલા માટે 100 એની ફેસ વેલ્યુ છે 20 પ્રીમિયમ છે એટલે 120, તો 3 લાખ આપણે શેર્સ કંપની 3 લાખ ઇક્વિટી શેર ઇસ્યુ કરશે, સો 3 લાખ ઇક્વિટી શેર્સ 120 વિથ પ્રીમિયમ, સો 3,60,000 વેલ્યુ થશે ઇક્વિટી શેર્સની ઇન્કલુડિંગ પ્રીમિયમ, 10% પ્રેફરન્સ, 7,20,000 2:6 અકોર્ડિંગ ટુ રેશિયો એટલે ડિવાઈડ બાય 120, અહીંયા પણ 120 એટલા માટે કારણ કે 100 એની ફેસ વેલ્યુ છે 20 પ્રીમિયમ, તો 2 લાખ શેર્સ થશે, સો 2 લાખ પ્રેફરન્સીસ ઇન્ટુ 120 વિથ પ્રીમિયમ 2,40,000 વેલ્યુ, એન્ડ થર્ડ ઇઝ અ ડિબેન્ચર્સ 8% ડિબેન્ચર્સ 720 ટુ 1:6 ડિવાઇડ બાય 80 એટલા માટે 100 એની ફેસ વેલ્યુ છે 20 ડિસ્કાઉન્ટ છે, તો 100-20 ડિસ્કાઉન્ટ એટલે 1,50,000 ડિબેન્ચર થશે, 150 ડિબેન્ચર ઇન્ટુ 80 ઇઝ ધ ડિસ્કાઉન્ટ, તો 120 પરચેસ કન્સિડરેશન 720 ક્લિયર। હવે છે જનરલ એન્ટ્રી ઇન ધ બુક્સ ઓફ પરચેસિંગ કમ, તો 1:1 ટ્રાન્ઝેક્શન વાઇઝ આપણે બધી એન્ટ્રી ચેક કરીએ। ફર્સ્ટ એન્ટ્રી ફોર રેકોર્ડિંગ ધ પરચેસ કન્સિડરેશન, પરચેસ કન્સિડરેશન્સ આપણે જ્યારે રેકોર્ડ કરી તો એન્ટ્રી પાસ કરી છે બિઝનેસ પરચેસ અકાઉન્ટ ડેબિટ ટુ વેન્ડર અકાઉન્ટ। બિઝનેસ પરચેસ આપણે એક ટેમ્પરરી અકાઉન્ટ ઓપન કરી છે અને વેન્ડર અકાઉન્ટ મતલબ સેલર, સો પરચેસ બિઝનેસ પરચેસ ડેબિટ ટુ વેન્ડર। સેકન્ડ ફોર વેરિયસ અસેટ એન્ડ લાયબિલિટી ટેક ઓવર એટ ધ એગ્રીડ વેલ્યુ, સો અસેટ કમ્સ ઇન અસેટ અકાઉન્ટ ડેબિટ, લાયબિલિટી એક્સેપ્ટેડ ટુ લાયબિલિટી ટુ બિઝનેસ પરચેસ, ધીસ ધ નેટ અસેટ। ફોર ધ પેમેન્ટ ઓફ પરચેસ કન્સિડરેશન, કંપની છે એ સેલિંગ કંપનીને પેમેન્ટ આપશે ઇન ધ ફોર્મ ઓફ શેર્સ ડિબેન્ચર એન્ડ કેશ, સો વેન્ડર અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર કેપિટલ ટુ પ્રેફરન્સ શેર કેપિટલ ટુ ડિબેન્ચર ટુ કેશ અકાઉન્ટ। જો અહીંયા સિક્યુરિટી પ્રીમિયમ મતલબ પ્રીમિયમ આવતું હોય તો પ્રીમિયમ ક્રેડિટ થશે, અને ડિસ્કાઉન્ટ હોય ઇન કેસ ઓફ ડિબેન્ચરના કેસમાં તો આપણે ડિબેન્ચર ડિસ્કાઉન્ટ ડેબિટ કરવાનું થાય। નાવ ફોર્થ, ફોર ધ ડિઝોલ્યુશન એક્સપેન્સ બોર્ન બાય ધ પરચેસિંગ કંપની, સેલિંગ કંપનીનું ડિઝોલ્યુશન થતું હોય અને જો એક્સપેન્સ પરચેસિંગ કંપની પે કરે તો ઇઝ અ પાર્ટ ઓફ ગુડવિલ તરીકે કન્સિડર કરવામાં આવે છે, તો એની એન્ટ્રી ગુડવિલ અકાઉન્ટ ડેબિટ ટુ કેશ ઓફ બેંક। સસ્પેન્સ અકાઉન્ટ ઓફ ડેટર એન્ડ ક્રેડિટર, વોટ ઇઝ અ સસ્પેન્સ અકાઉન્ટ ઓફ ડેટર્સ એન્ડ ક્રેડિટર, અ પરચેસિંગ કંપની મે નોટ ટેક ઓવર ધ ડેટર એન્ડ ક્રેડિટર ઓફ વેન્ડર બિઝનેસ બટ મે એગ્રી ટુ કલેક્ટ ધ ડેટર એન્ડ પે ટુ ધ ક્રેડિટર આઉટ ઓફ પ્રોસીડ, ઇન સચ કેસ પરચેસિંગ કંપની એક્ટ એઝ અ એજન્ટ ઓફ વેન્ડર કંપની, નેચરલી એની પ્રોફિટ ઓર લોસ મેડ ઇન કલેક્ટિંગ ડેટ એન્ડ ડિસ્ચાર્જિંગ ધ લાયબિલિટી બિલોંગ ટુ ધ વેન્ડર। મતલબ કે અહીંયા એવું કહેવામાં આવે છે કે ભાઈ પરચેસિંગ કંપની સમટાઈમ ડેટર અને ક્રેડિટર ટેક ઓવર નથી કરતા, પણ બિઝનેસ આખો પરચેસ કરી લીધો હોય તો એ કેસમાં પરચેસિંગ કંપની એક એજન્ટ તરીકે વર્ક કરે છે, એજન્ટ ઓફ સેલિંગ કંપની શું સર્વિસ આપશે કે ડેટર પાસેથી કલેક્શન કરશે અને એ જે પ્રોસીડ મળે એમાંથી એના ક્રેડિટને પેમેન્ટ કરી દેશે, સો પરચેસિંગ કંપની ગેટ ધ કમિશન ફોર ધ અન્ડરસ્ટેન્ડિંગ ધીસ વર્ક, અને આના માટે પરચેસિંગ કંપની છે કમિશન ચાર્જ કરી દેશે।
The following entry would be passed in the books of purchase company. In case the purchasing company acts as an agent for collecting debtor and paying off creditors or vendors. The first, when debtor taken over as an agent for the vendor, so vendor's debtor account debit to vendor's suspense account. Vendor debtors debit karso na vendor suspense account credit karso. When creditor take over as an agent of vendor, so vendor creditor debit. A vendor's suspense account debit to vendor creditor. This is a vendor suspense account. Vendor suspense debit to vendor creditor. When money is collected from the vendor's debtors, debtor passa thi jo apne money collect kari, so bank account debit to vendor debtor. Any loss is incurred in collecting the money from vendor like discounts, so it is debited to vendor suspense account and credited to vendor's debtor account. Here, now for the creditors. When the payment is made to vendor creditors, so vendor creditor debit because it is a receiver to bank. Any profit made on account of vendor creditor like discounts, so it is income, so vendor creditor debit to vendor suspense account. You can pass 5th and 6th entry combinedly. Apne combined entry kon kari sakti chhe, like vendor credit debit to bank chetlu payment kariyu etlu ane jo discount hoy to vendor suspense same way. Debtors passe jyare collections kari to ani pan apne combined entry pass kari sakti chhe. Vendor debtor debit collection kariye to cash bank account debit, vendor suspense debit to vendor debtors. For the commission due for the service rendered by purchasing company, so vendor suspense debit to commission, and for the final payment due made by vendor accounts, vendor suspense debit to cash or bank, maybe in the sales, maybe debenture. Clear? So atli badi entry apna purchasing company ma thase. Purchasing company ma na sivay shu hoy che ke journal entry pass karvani hoy ane balance sheet draw karvani hoy che. Etle in the books of purchasing company, journal entry and the balance sheet of the purchasing company. આ આપણી રિક્વાયરમેન્ટ છે. સો આ સાથે આપણા થિયરીકલ પોઈન્ટ્સ બધા જે કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. થેન્ક યુ.